केंद्र सरकार द्वारा एमबीबीएस बीडीएस वगैरह मेडिकल अभ्यासक्रमों में ओबीसी अनामत अने ईडब्ल्यूएस अनामत ने मंजूरी आपी दीधी छे। ओबीसी एटले के पछात वर्ग ने 27% अनामत तथा ईडब्ल्यूएस एटले के आर्थिक पछात वर्ग ने 10% अनामत फाळववामां आवशे। आ शैक्षणिक सत्रथी ज आ फॉर्म्युला अमली बनशे। दर वर्षे कुल 5,500 वधु विद्यार्थीओने आ अनामतनो लाभ मळशे। जामनगर राजकोट हाईवे पर खीजड़िया बायपास पासे बे ट्रक सामसामा अथड़ाई पड़ा था। पोलिस 108 एम्ब्युलेंस तथा फायर ब्रिगेडना जवानोए एक बीजा में घुसी गये बन्ने ट्रकना मोहरा अलग करी बे युवानों ने बाहर काढ़या था। कमनसीबे बन्ने युवानों मृत्यु पाम्या था। मृतकों की ओळख मेळववा पोलीसे तजवीज हाथ धरी छे। ગુજરાતનું પ્રથમ સાંજ દૈનિક નોબત લાવ્યું છે વર્ષ 2021-22ની આકર્ષક અને રીડર ફ્રેન્ડલી લવાજમ યોજના। એ બી અને સી ત્રણ યોજનાઓમાં પસંદગીની યોજનાનો લાભ લઈ વર્ષભરના વાંચન સાથે મેળવો 2 લકી ડ્રોનો લાભ। અને હા, આ વર્ષે દરેક યોજનામાં એક ગેરંટેડ ગિફ્ટ પણ છે। આને જ કહેવાય સોનામાં સુગંધ। જામનગરના ધ્રોલ તાલુકાના ડાંગરા ગામમાં જમકુબેન નામની 24 વર્ષીય પરિણીતા ખેતરમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી। પોલીસે પોસ્ટમોર્ટમ કરાવતા આત્મહત્યાની વાત શંકાસ્પદ જણાઈ હતી। પોલીસે મૃતક પરિણીતાના પતિ કેરુભાઈ ડાવરની સઘન પૂછપરછ કરતા તેણે પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી। હત્યા પાછળના કારણ અંગે રહસ્ય ખુલતા ઉલટી દહેજ પ્રથા જેવો કિસ્સો સામે આવ્યો હતો। મૃતક પરિણીતા અને તેના પતિએ ભૂતકાળમાં ભાગીને પ્રેમલગ્ન કર્યા હતા, જે યુવતીના પરિવારને પસંદ ન આવ્યું હતું। આ પછી યુવતીના પરિવારજનો જમાઈ પાસેથી અવારનવાર પૈસાની માંગણી કરતા હતા તથા પૈસા ન આપે તો યુવતીના બીજા લગ્ન કરાવી દેવાની ચીમકી આપતા હતા, જેનાથી કંટાળી કેરુભાઈએ મારી નહીં તો કોઈની નહીં વાળો ભાવ રાખી ગળે ટૂંપો આપી પત્નીની હત્યા નિપજાવી હતી। પછી સમગ્ર ઘટનાને આત્મહત્યામાં ખપાવી હોવાનું ષડયંત્ર કર્યું હતું।